नमस्कार, हूँ छू जयेश पटेल। ईएसडब्ल्यू एन्जॉय साइंस वर्ल्ड यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत छे। खरडो क्यारे कायदो बनी सके? कायदा मातेनी दरखास्त ने खरडो कहवाय छे। संसद वर्तमान कायदा मा सुधारा करवानु, नवा कायदा घड़वानु अने जूना अने अप्रस्तुत कायदाओने रद्द करवानु महत्वनु कार्य संसद धरावे छे। सामान्य खरडो, नाणाकीय खरडो अने बंधारणीय सुधारानो खरडो नीचे मुजबनी प्रक्रियाना अंते कायदानु स्वरूप ले छे, जेनी सामान्य जोगवाईओ नीचे मुजब छे। कोई पण खरडाने संसदना बे गृहोमांथी कोई पण एक गृहमां रजू करी शकाय छे। खरडो प्रधान अथवा गृहना कोई सभ्य द्वारा रजू थई शके छे। संसदना बन्ने गृहोए सुधारा विना के सुधारा साथे सम्मति आपेल होय तेवा सुधाराओ सहित कोई खरडाने गृह द्वारा सम्मति अपायल न होय त्यां सुधी ते खरडो संसदना बन्ने गृहोमां पसार करेल होवानुं गणाशे नहीं। संसदमां विचाराधीन कोई खरडो गृहोनी सत्र समाप्तिना कारणे रद्द थशे नहीं। राज्यसभामां विचाराधीन होय अने लोकसभाए पसार न करेल होय तो तेवो खरडो लोकसभानुं विसर्जन थता रद्द थशे नहीं। लोकसभामां विचाराधीन होय अथवा पसार करेल होय अने राज्यसभामां ते खरडो विचारणा हेठळ होय तो लोकसभानुं विसर्जन थता रद्द थशे। ज्यारे संसदना बन्ने गृहो वच्चे कोई खरडो पसार करवानी बाबतमां मतभेद उभा थाय त्यारे राष्ट्रपति संसदना बन्ने गृहोनी संयुक्त बैठक बोलावी शके छे, जेमां खरडो बहुमतीथी पसार करी शके छे। संयुक्त बैठकनुं संचालन लोकसभाना अध्यक्ष ज संभाळता होय छे। एक खरडामांथी कायदो बनावानी विधि सामान्य खरडो। तमाम सामान्य खरडाओने प्रधानो द्वारा गृहमां रजू करवानी प्रक्रियाने प्रथम वाचन कहे छे, जेमां खरडानुं शीर्षक, उद्देशो, कारणोनुं वर्णन होय छे। आ खरडो पहेला धारागृहमां रजू करता पहेला તે ગૃહના અધ્યક્ષની અને નાણાકીય ખરડો રજૂ કરવા માટે કેન્દ્રમાં રાષ્ટ્રપતિની અને રાજ્યમાં રાજ્યપાલની ભલામણથી રજૂ થાય છે। પ્રથમ વાચનમાં ખરડાની સામાન્ય માહિતી પર મુખ્ય મુદ્દાઓની ચર્ચા થાય છે, વિરોધ સહકારણ જણાવાય છે અને જરૂર પડે તો મતદાન કરવામાં આવે છે। બીજા વાંચન દરમિયાન ખરડાના પ્રત્યેક મુદ્દાઓની કલમવાર ચર્ચા થાય છે, તેના હેતુઓ અને તેના પ્રત્યાઘાતોની છણાવટ થાય છે। તેમાં જનતા, જૂથો, સમૂહો કે સંસ્થાઓના વિરોધ પક્ષોના અભિપ્રાય આધારે સુધારાઓ કરવામાં આવે છે અને અંતે તેના પર મતદાન થાય છે। કેટલીક વાર ગૃહમાં કાર્યબોજ વધુ હોવાથી ખરડા પર વિગતે ચર્ચા થઈ શકતી નથી, માટે જે તે વિષયના તજજ્ઞો વિશેષ જ્ઞાન ધરાવતા સભ્યોની પ્રવર સમિતિને સોંપવામાં આવે છે, જેઓ ખરડાને ચકાસે છે। લોકમતનો ખ્યાલ રાખી વિગતવાર ચર્ચાના અંતે જરૂરી સુધારાની ભલામણ સૂચવતો અહેવાલ ગૃહને સોંપે છે અને ખરડાને ત્રીજા વાંચન માટે રજૂ કરવા મોકલી આપે છે। ત્રીજું વાંચન માત્ર ઔપચારિક જ હોય છે। ભલામણોનો સ્વીકાર કે અસ્વીકાર કરવા પાછળના તર્ક રજૂ કર્યાના અંતે ખરડાના સ્વીકાર્ય સ્વરૂપ પર મતદાન કરવામાં આવે છે। જો તેને બહુમતીનો ટેકો મળે તો તે ખરડો પસાર થયેલો જાહેર થાય છે। તેના પર પ્રથમ ધારાગૃહના અધ્યક્ષની સહી લઈને બીજા ધારાગૃહમાં મોકલી આપવામાં આવે છે। બીજા ગૃહમાં પણ ખરડો આ જ પ્રક્રિયામાંથી પસાર થાય છે।
बीजा ग्रहना जरूरी सुधारा साथे बीजा ग्रह में खरडो सरलता थी पसार थाय तो राष्ट्रपति नी सही माटे मोकलाय छे अने मंजूरी मळीए थी खरडो कायदो बने छे। परंतु बीजा गृह में ते मंजूर न थाय तो तेने पुनः प्रथम गृह ने परत मोकलवामां आवे छे। जो बीजा गृह में खरडो 6 मास सुधी पड़तर राखी मूके तो तेनो अस्वीकार थयो छे एम मनाई छे। ज्यारे बन्ने गृहो वच्चे मतभेद वधी जाय के उपला गृह में सत्ताधारी पक्षनी बहुमती न होय त्यारे खरडानी मंजूरी मळवी सरळ न होय त्यारे बन्ने गृहोनी संयुक्त बैठक बोलावी तेमां खरडो सादी बहुमतीथी पसार करवामां आवे छे। खरडा पर राष्ट्रपतिनी मंजूरी मेळववाना समये पण राष्ट्रपति पासे त्रण विकल्पो रहे छे। एक के खरडा पर सही करीने मंजूरी आपे अथवा बे तेओ खरडो पोतानी पासे राखी मूके अथवा त्रण तेने पुनः विचार माटे संसदमां परत मोकली आपे। राष्ट्रपति कोई खरडाने मंजूरी आपे पछी कायदो सरकारी गेजेट्समां प्रकाशित थया बाद तेमां दर्शावेल तारीख थी तेनो अमल शुरू थयेलो गणाय छे। ब बंधारणમાં સુધારાને લગતા ખરડાને ગૃહમાં રજૂ કરવામાં આવે ત્યારે તેને પ્રત્યેક ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહીને મતદાન કરનારા 2/3 સભ્યોની બહુમતી અનિવાર્ય છે। કેન્દ્ર અને રાજ્યોના સંબંધોને સ્પર્શતી બાબતોમાં ફેરફારને લગતી રાજ્યોને સ્પર્શતી હોય તો ભારતીય સંઘના અડધા કરતા ઓછા નહીં એટલા ઘટક રાજ્યોની વિધાનસભાની મંજૂરી અનિવાર્ય છે। સામાન્ય ખરડાની વિધિ માફક આ ખરડો વિવિધ તબક્કાઓમાંથી પસાર થાય છે। ક નાણાકીય ખરડા વિષયક વિધિ ખરડો નાણાકીય છે કે કેમ એ લોકસભાના અધ્યક્ષ નક્કી કરે છે। અંદાજપત્રને લગતી અને નાણાકીય જોગવાઈઓ ધરાવતા ખરડાને નાણાકીય ખરડો કહેવાય છે। કેન્દ્રનું અંદાજપત્ર નાણામંત્રી મોટે ભાગે 28મી ફેબ્રુઆરીએ લોકસભામાં રજૂ કરે છે। બધા જ નાણાકીય ખરડા પ્રથમ લોકસભામાં જ રજૂ કરવામાં આવે છે જે નીચે જણાવેલ તબક્કામાંથી પસાર થાય છે। એક લોકસભામાં રજૂ થતા નાણાકીય ખરડા ઉપર 2-3 દિવસ પ્રાથમિક ચર્ચા થાય છે। 2 અંદાજપત્રના ખર્ચની માંગણીઓ ઉપર ચર્ચા વિચારણા થાય છે। નાણામંત્રી તેની બધી વિગતો આંકડાકીય માહિતી સંસદમાં રજૂ કરે છે। 3 જે તે વિભાગના મંત્રીઓ જેમ કે કૃષિ વિજ્ઞાન સંરક્ષણ વેપાર વાણિજ્ય અને માનવ સંસાધન વિભાગ વગેરે પોતાના વિભાગની માંગણીઓ લોકસભા સમક્ષ ચર્ચા વિચારણા માટે મૂકે છે અને તેના પર મતદાનથી મંજૂરી લેવી પડે છે। 4 અંદાજપત્રના આવકના પાસાઓ અને કરવેરાના પ્રસ્તાવ જુદા જુદા સ્વરૂપે મુકાય છે અને તેની મંજૂરી લેવી પડે છે। લોકસભામાં પ્રથમ પસાર થયેલો ખરડો રાજ્યસભામાં ભલામણ અર્થે રજૂ કરાય છે। રાજ્યસભાએ તે ખરડાને અંગે જરૂરી ભલામણો સહિત લોકસભાને 14 દિવસમાં પરત મોકલવો પડે છે। લોકસભા રાજ્યસભાની તમામ કે અંશતઃ ભલામણોનો સ્વીકાર કે અસ્વીકાર કરી શકે છે। જો 14 દિવસમાં નાણાકીય ખરડો લોકસભામાં પરત ન કરવામાં આવે તો તે ખરડો રાજ્યસભામાંથી પસાર થયેલો માનવામાં આવે છે। રાજ્યસભાએ સૂચવેલી ભલામણોનો લોકસભામાં સ્વીકાર કરે તો બંને ગૃહોમાં સુધારેલો ખરડો પસાર થયેલો ગણાય છે। પરંતુ જો રાજ્યસભાની ભલામણોનો લોકસભા અસ્વીકાર કરે તો લોકસભામાં પુનઃ મૂળ સ્વરૂપે પસાર કરે તો તે નાણાકીય ખરડો બંને માટે પસાર કરેલો ગણાય છે। આમ
નાણાકીય બાબતોમાં રાજ્યસભાની સત્તા મર્યાદિત છે. આ રીતે વિવિધ પ્રક્રિયાના અંતે બંને ગૃહોમાં પસાર થયેલા નાણાકીય ખરડાને રાષ્ટ્રપતિની મંજૂરી માટે રજૂ કરવામાં આવે છે. આ નાણાકીય ખરડા પર રાષ્ટ્રપતિએ મંજૂરીની મોહર મારવી જ પડે છે. જો અંદાજપત્ર ગૃહમાં પસાર નહીં થાય તો સરકારે રાજીનામું આપી દેવું પડે છે. આ ઉપરાંત ધારાગૃહોમાં દેશના સામાજિક, આર્થિક, રાજકીય, સંરક્ષણ, સલામતી તેમજ વિદેશી સંબંધોને લગતા વિવિધ ક્ષેત્રના પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવે છે. લોકસભા કારોબારી, પ્રધાનમંડળ અને અમલદારોના કામકાજ પર દેખરેખ અને નિયંત્રણ રાખે છે. જાહેર નાણાંનો કાર્યક્ષમ યથા યોગ્ય રીતે ઉપયોગ થાય તે જોવાનું કાર્ય લોકો દ્વારા ચૂંટાઈને આવેલા પ્રતિનિધિઓનું છે. આમ લોકસભામાં જાહેર નાણાંના વપરાશ પર સીધો અને અંતિમ અંકુશ ધરાવે છે. ધારાગૃહોની પૂર્વ મંજૂરી વિના નવા કરવેરા નાખી શકાતા નથી કે ચાલુ કરવેરામાં ફેરફાર કરી શકાતો નથી. કારોબારીના ખર્ચા પર ધારાગૃહનો અંકુશ હોવાથી તેને જાહેર નાણાંના રખેવાળ કહેવામાં આવે છે. ઉપરાંત સંસદ, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, સર્વોચ્ચ અદાલત અને વડી અદાલતોના ન્યાયમૂર્તિઓ, મુખ્ય ચૂંટણી કમિશનર, ઓડિટર જનરલ કે એટર્ની જનરલ વગેરે સામે બંધારણનો ભંગ કરવાના આરોપસર મહાભિયોગ ચલાવીને હોદ્દા પરથી દૂર કરી શકે છે. નમસ્કાર મિત્રો, આ વિડીયો જો તમને પસંદ પડ્યો હોય તો આ વિડીયોને લાઈક અવશ્ય કરો અને જો તમે પહેલી વાર ESW ચેનલ વિઝિટ કરી હોય તો માત્ર એક વખત આ સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને તેની બાજુમાં રહેલ બેલ આઇકોન પર દબાવી લાઇક ઓલ કરવા મહેરબાની કરશો. જો તમે આના પછીના મુદ્દા ઉપર જવા માંગતા હો તો નીચેના થંબનેલ ઉપર અહીં ક્લિક કરો. થેન્ક યુ.